मेरी मालूम जाती मरवा મારા બાપ નાગજી ભગવાનનું પૈડું પાણી છે બાટાની જગ્યા માથે મારા બાપ નાગજી દીવી બોલી હતી મારા બાપ લુણકારી દીવી બોલી બેટા મારા નાગજીના મારા ભગવાનનું જે પૈડું પાણી રહ્યું ને મને હક બનીને મને બે સીધી મને વાલું છે આમળે ભગવાનની જો ગરીબીનો હિસાબ દાવા દો અને મારી વસ્તીને જો સોખડીયું લેટ આવેલું અને મારી વસ્તીની આંખમાં આહુડું આવે અને બેટા જો આહુડાનો હિસાબ ન કરું ને તો મને લુડકાની જીવીને મને કોઈ પાકી આવે મરવાલા જેમ કુંજડી સરી કાવા બસલા કુંજડી ચડી કાળા વાદળે બસલા દરિયાને બે જેને લીધી બધે વાતો ગાય હાથ ખારા હાથ મીઠા 14 રત્નાકર ઓળંગી કુંજડી જેમ વદેશી બની જાય પણ 6 8 9 મહિના થયા હોય માનું મોઢું ન જોયું હોય બોલા કુંજડીના બસલા છે ને કળાપો કરતા હોય રોતા હોય એ મળે રામ પડાની જગ્યા માટે મારા દાદા ગલાયકા કાળા નાયક શું એ 150 વર્ષના વાળા વીતી ગયા હતા 150 વર્ષની જરૂર થઈ ગઈ હતી 150 વર્ષે કુંજડી ઘોડે વરાપરો લઈ મારા બાપ ગલા આજા કાળાના એક સુરની દેવી મારી માં હકતની વિહેરી લાવ મારી વસ્તી મરી દુબડી વસતી મલકાય ભડી મલકાય ભડી આ 150 વર્ષની મારી વસ્તી ચાલે ચાલે વને વને રોતી હતી ને આ 150 વર્ષે જો કુંજડી ઘોડે ખબરો લેવા આવી અને રાજપલાની જગ્યા માથે કાલ જમી અને બેઠી હો આમળે મોદો મારી વીણી હાથે
ગલા આજા કાલા નાયક સૂરની પણ મારી વસ્તી એક માળાના મોતીલા રહી ગયો રામકળાની જગ્યા માથે બોલી સૌ મારી વસ્તી કદાચ એક માળાના મોતીલા રહી મને ગલા ગલા આજાની મને દીવીને મને નામ જહમતની દીવીને મને ભાવથી ભજે તારી વસ્તી દેહ વધેલી વાટે રણ વગડે એકલી રખડે છે હમણે લાગ્યા ને લાગ લેવા આવે અને લાગ એકલી હું પાછી પડું રણની દેવી તો મારા નામના સામે મારા દુખિયાના એ મારા દુખિયાના ખાટડીની મારા બાપ ગલા મારા બાપ બજાનો એક દીવો શિયારો નિહાકો હાબરી હે મારા બાપ બજાનો ઓશિયારો આહડું ખાટડીની સજા માથે રાજા વીર વિક્રમની દેવી સાંભળી ગઈ અને બેટા ખાટડીની સજા માથે હું લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કેહરભાઈ મારા મજા ગલાના એ વ્યવહારે આવીને ઊભી રહી હતી એના આહુડા મુસવા આવીને ઊભી રહી હતી અને બેટા ખાટડીની સજા માથે કદાચ મારી કારીવેલ નાચ પણ બાપ એ બધાની માંડણી મને સાપને હાથ કરે અને બેટા મારી નાચ તો હાથ હાથની જો સોકડી વાડી જોડાવું અને જો આવીને ઊભી ન રહું ને એ તીને મને ગલા બધાના વ્યવહારની મને સાપને ખોટ લાગી જાય મરી રાજા વીર વિક્રમના મરી રાજા વીર વિક્રમની દેવી મરી વિક્રમના જાપાની દેવી મરી સપરા નદી માં જીલા હરતે લાગી મરી ગંધરબા મહાલમાં રમનાજી કુકડાનો રખો આમ જો આ જઈતા માથે ગરીબનો કણુકો ખાવા આવ્યો છે અને અહીંયા મારા બાપ ગલા વજાની પોકારની મારી ખાટડીના ઝાપા વારી હે મારા ખાટડીની જગ્યા માથે મારો બાપ રખો મારી ગુજરના ઝાપાની દેવી મારી માં સાસ આ વિશ્વાસીને કીધું છે કે મારા દીકરા આ જગ્યા માથે ખાટડીની જગ્યા માથે બેટા ગરીબી નામ જો
કદાચ છે હવા શેરનું તેલ હવા શેર ગુજરી મને બાપ સાહેબને મને રખાને હોલ અને કદાચ મારી નવાણું નાયકની માલિકા હાથ કર અને બેટા જો દુખિયાના દુઃખ નો ભાગું ને તેની તો આ કાકડીની જગ્યા માટે બેઠી ખોટી પડવું હો મારા ગલિયાનો બોસ મારો વજિયાનો બોસ ગાવડિયા તો તેમાં ખોટો થવા દઉં અને તમારે આ ગલાની વસ્તીનું અને વધારની વસ્તીનું ખોટું થવા દઉં મારા નામે જય હો જય હો મળે જો કોઈ સલણના પારખું મળે જો સલણના પારખું મારા બાબુ વાલેલી દિલ મારા બાબુ હુરા પાને જગતમાં મિત્રો અહીંયા મારા બાબુ વાલા અમારે ફૂલમાં આ જગ્યા માથેથી કિલ્લો માંડ્યો હોય છે ઉતારો લઈને આવ્યા છે કોણ હતું એનું મારા બાબુ ગુરિયા મારા બાપ વાલાનો 52 વીઘાનો બગીચો મારા બાપ ભૂરિયા માનવીની દિવ્ય રસાઈ છે પણ આમાં વસ્તી જાણે જાણે મને પડી છે ગામડે ગામડે પડી છે કલકત્તાની જગ્યામાં છે મારા બાપ હથાને આઈસરા પૂરા થઈ જાય છે ત્યાં નો હોય ભાઈ નો હોય હગુ એ આઈસરો તો મારા કલકત્તાના રખાનો છે હો પણ બેટા હું કલકત્તાનો રખો રખેની દીવી એટલું કહું મારી વાલાની વસ્તી કદાચ મારા ખોડે પડી છે ને પણ કલકત્તાની જગ્યા મધ્ય આ પहुડાને જો નબળો નિહાકો નાખવા દઉં તેની મને કલકત્તાના મને રખાને ખોટ લાગી જાય ભાઈ મારા કલકત્તાના રખા કનવતા મના કનવતા જય હો મોતીરા મળે શાયર વિના વેર નો આવે વેર વિનાના મોતીરા નો મળે ભાઈ અને જ્યાં મોતીરા ન મળે ત્યાં હંસલા ન હોય
બહાર જવું જાવ ત્યાં બોલી બદલે સરોવર બદલે શાખા બુઢાપણમાં જે કેસ બદલે પણ કે લખણ પડ્યા ન બદલે ગામડે ગામડે શેરો શેરો હજે રખડી છે પણ જેમ જેમ સમય જાતો જાય છે ને જેમ જેમ સમય જાતો જાય છે ને એમ ધીરે ધીરે થોડીક દુઃખની વાત છે ભાઈ દેવી પૂજક સમાજને સમજા જેવી વાત છે આ જુવાનિયાઓને તો ખાસ માણા પાસે કદાચ છે ને પૈસા થઈ જાય રૂપિયા થઈ જાય તો એના મેલવાના ઠેકાણા છે બેંકમાં તો મૂકી શકો માયાધન મેલવાના ઠેકાણા છે ઘાટ ઘરેનું હોનું સાંધી હોય તો તમે બેંકમાં મૂકી શકો લોકોને અફસોસ એ વાતનો છે કે અત્યારે વાત મેળવાના ઠેકાણા નથી ક્યાં વાત કરી આપણને જગત બધાય કે દેવી પૂજે દેવી પૂજે કાળી વેલા ટાઈમમાંથી વાઘ લીધા વાઘ લીધા અત્યારે દેવી પૂજે પધારો પધારો આપણી જાતિ આગળ જો આપણી દેવીનું નામ લાગતું હોય તો એ થોડોક આપણને ગૌરવ હોવો જોઈએ પણ આમાં કોઈને ખબર નથી હું શું બોલું છું ને આમાં જાજો ભક્તિ ખબર નથી શબ્દની ગણવટ હોવી જોઈએ મારી નાય શબ્દ હોય ને શબ્દની ગણવટ કરવી પડે એમ ધૂણે દેવી ન મળી જાય એમ ડાકડા વગાડે દેવી આવી ન જાય આ દેવી હાટું તો દેહના બલિદાન દેવા પડે છે આ ધર્મ હાટું એ રોવું પડે રોવું સાના થોડે રોવું પડે જગતમાં કોઈનું આહુડું છે ને કઈ દેવી આવે બધા માણસ મારા બાપ નામ હમદની દેવી મારા બાપ કાળા હાજા ગલાના એક સો પેઢી દેવી ખાતી હતી જામપડાની જગ્યા માતા ત્રીજી પેઢી કદાચ આ બાલુડાનું વિશ્વાસીનું ભાવનું ચાલ્યું હોય અને રામપડાની જગ્યા માથે મારા દાદા કાળા હાજા ગલેની દેવી બોલી હોય બધા કદાચ આ રામપડાની જગ્યા માથે જો ચાલ્યું બાહુનું એકલું મેલું અને રામપડાની જગ્યા માથે મારા કાળા હાજા મારા ગલાનો જો વ્યવહાર જવા દઉં ને દિલ મને વિહરી મને હક મને મને કોઈ લાગી જાય મારા પહોળા સામે કોઈ આંગળી સીધે અને બેટા જો આંગળીનો હિસાબ ન કરું ને એ તરી મને રણની દેવીને મને ખોઈ પડી દે ભાઈ આંગળી સીધે
સદાન પડ્યું શોકમાય મંગળા પણ મળે જો કોઈ સદના પારખું મળે જો કોઈ સદના પારખું તો એના લાખેનું મુલકા મારા બાપ મુલકા જગતમાં કોઈ નથી હો એકલ પહોળા છે ભાયુ જગત નથી ભાયુ ઉઠી જાય જગત ઉઠી જાય પેલા પાયખું વિનાના પહોળા દીકરી વસ્તી છે મારા બાપ દીકરીની દિવ્યા વસ્તીની માયા ન મળતી હો તમામ બેટા શું બધી વસ્તી હોશિયાર હુડા પડો છો અને કદાચ મારી દીકરી વસ્તીનું જો બાવડું મેલું અને જો એકલની માયા મેલી અને બેટા જો છોકરીઓ વેગરી જાવ ને દિલની લુડકાની દીવર મને દીકરાની દીવર મને ખોટ લાગી જાય ભાઈ આમળે એવું કોઈ નથી હો અત્યારે જગત બધું અવધું ફરી ગયું છે તને ખબર છે પણ ખમા બેટા તમારા પહોળાની જો માયા મેલું અને બેટા જો મધની રાઈ તમારા પહોળાની જો ખબર ન આવું ને